હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં છો ને? સો આપણે આજે તમારી માટે લઈ આવ્યા છે બ્રિજ એન્જિનિયરિંગનું ત્રીજું પાર્ટ, બરાબર? અને આપણું ફર્સ્ટ પાર્ટ, સેકન્ડ પાર્ટ ઓલરેડી કવર થઈ ગયું છે, જેની અંદર આપણે લાસ્ટ 5 યર્સના જીપીએસસીમાં પૂછાયેલા જેટલા પણ પ્રશ્નો છે બ્રિજ એન્જિનિયરિંગ રિલેટેડ એ બધા જ આપણે જોઈ લીધું છે, બરાબર? તો આજે આપણે બ્રિજ એન્જિનિયરિંગનું સો ફર્સ્ટ છે a small bridge passage for the convenience of water under the road from one side of the roadway to other side is known as what? કલવટ. બરાબર છે? કલવટમાંથી આપણે એક સાઈડથી આપણે એન્ટર થઈએ તો બીજી જગ્યાથી આઉટ થઈ જઈએ, બરાબર? રોડ સાઈડ ઉપર તમે જોવા મળશે અને એનું લિનિયર વોટરવે કેટલું છે? 6 મીટર. એ આપણને ખબર જ છે. નેક્સ્ટ, if efflux is more, scour depth will be how much? તો જ્યારે પણ એફ્લક્સ વધારે હશે તો સ્કાઉર ડેપ્થ કેટલું રહેશે? બહુ વધારે રહેશે. જે પણ ધોવાણ થશે માટીનું એ બહુ વધારે થશે એફ્લક્સ વધારે હશે તો, હે ને? નાઉ વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ એફ્લેક્સ? ધ રાઇઝ ઓર હેડિંગ અપ ઓફ વોટર ઓન ધ અપસ્ટ્રીમ સાઇડ ઓફ સ્ટ્રીમ ઇઝ નોન એઝ વોટ? એફ્લક્સ. ઓકે, હવે એક જોઈ લેજો. આ વાત બહુ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આમાંથી પણ ક્વેશ્ચન ફ્રેમ થઈ શકે છે. ગ્રેટર ધી efflux, greater will be the velocity. Okay, and greater the efflux, greater will be the depth of scour. Okay, hence greater the depth of foundation. તમારું એફ્લક્સ જેટલું વધારે હશે એટલું તમારે ફાઉન્ડેશનનું ડેપ્થ વધારવું પડશે, બરાબર છે? તો આ બધા જ પોઈન્ટ જે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આને ખાસ નોટ ડાઉન કરી લેજો, હા ને? This is the most important part of this topic. ઓકે ફ્રેન્ડ્સ, તો આ તમે સ્ક્રીનશોટ લઈ લેજો, પછી તમે એને નોટ ડાઉન કરી લેજો, બરાબર? નેક્સ્ટ, આઈઆરસી રિકમેન્ડેશન ફોર મિનિમમ વિડ્થ ઓફ ફૂટપાથ ઓન ધ બ્રિજ એ આપણે જોઈ લીધું છે. 1.5 છે. ઓકે, અને એની વિડ્થ જે છે 1.5 ટુ 3.9 સુધી વેરી કરે છે. અને એ ડિપેન્ડ કરે છે શાની ઉપર? તો પેડેસ્ટ્રિયન ટ્રાફિક ઉપર ડિપેન્ડ કરે છે આ વિડ્થ વેરીઝ થાય તો, બરાબર? બીજી એક વાત, ધ કેપેસિટી ઓફ 1.5 મીટર વિથ ફૂટપાથ ઇઝ ટેકન એઝ 101 પર્સન્સ પર મિનિટ. એક મિનિટમાં 101 પર્સનને એ કેપેબલ છે કે વિથસ્ટેન્ડ કરી શકે છે લોડ, બરાબર છે? અને જો પર્સન વધે તો આપણે વિથ કેવી રીતના ઇન્ક્રીઝ કરીશું? તો આમાં લાસ્ટ પોઈન્ટ તમે જોઈ શકો છો કે ત્યાં લખેલું છે, ઇફ ધ વિડ્થ ઇઝ ઇન્ક્રીઝ બાય 0.6 મીટર ફોર એવરી એડિશનલ 54 પર્સન્સ. 54 પર્સન્સ જેમ જેમ ઇન્ક્રીઝ થાય છે 101ની ઉપર તો આપણે એની વિડ્થ ઇન્ક્રીઝ કરી શકીએ છીએ, બરાબર? કેટલું? 0.6 મીટર. ઓકે, નેક્સ્ટ, abutment pier are provided in multiple span. In which bridge? That is arch bridge. Okay, so આમાં સોલ્યુશન જોઈ લેજો કે in case of multiple span arch bridges, every third and the fourth pier is designed as abutment to receive the thrust from the either side. Okay, આઈધર સાઈડમાંથી જે પણ થ્રસ્ટ આવશે તે ડાયરેક્ટ પિયર ઉપર આવશે. એટલે આપણે જે થર્ડ ને ફોર્થ પિયર છે ઓલમોસ્ટ એને આપણે એનું ડિઝાઇન જે છે એ એબટમેન્ટ રીતે આપણે કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ, આઈઆરસી સ્ટાન્ડર્ડ લોડિંગ કેટલું છે તમને ખબર છે? 4 ટાઈપના સ્ટાન્ડર્ડ લોડિંગ છે, ક્લાસ A, B, AA અને 70R. ઓકે, નેક્સ્ટ, ધ ટાઈપ ઓફ બિયરિંગ યુઝડ ઓન અ બ્રિજ ડિપેન્ડ્સ ઓન. મેં તમને વેરી ફર્સ્ટ વિડીયોમાં પણ કીધું હતું કે બેરિંગ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એમાંથી ક્વેશ્ચન્સ દર વખતે પૂછાય છે. અને ડિફરન્ટ એક્ઝામ્સ જે ઓલ ઓવર ઇન્ડિયા લેવલ ઉપર પણ કન્ડક્ટ થાય છે ને એની અંદર પણ બિયરિંગ રિલેટેડ ક્વેશ્ચન્સ ઘણા બધા હોય છે, હા ને? તો આ એક જોઈ લેજો ક્વેશ્ચન, ધ ટાઈપ ઓફ બિયરિંગ યુઝ ફોર ધ બ્રિજ ડિપેન્ડ્સ ઓન વોટ? તો ઇટ ડિપેન્ડ્સ ઓન એમાઉન્ટ ઓફ મૂવમેન્ટ ઓન ધ બ્રિજ. બ્રિજ એન્ડ્સનું જે મૂવમેન્ટ થાય છે એના પર ડિપેન્ડ કરે છે. બીજું છે ટેમ્પરેચર વેરિએશન અને લોડ કેરીડ. ઓકે, કયા કયા ટાઈપનું લોડ એની ઉપર એ આવે છે બિયરિંગ્સ ઉપર? તો લોંગિટ્યુડનલ મૂવમેન્ટ્સ, હોરિઝોન્ટલ ફોર્सेस ડ્યુ ટુ બ્રેકિંગ એક્શન, રોટેશન એટ ધી સપોર્ટ્સ ડ્યુ ટુ ડિફ્લેક્શન ઓફ ગર્ડર, vertical movement due to sinking if supports are not there. Okay, next point, a thin wall used as a shield or protection against scouring action of stem is called what? ઓકે, સ્ટેમ ક્યાં હોય છે તમને ખબર છે ને? બોટમ પોર્શન ઉપર.
એબટમેન્ટનું જે બોટમ પોર્શન હોય છે એને આપણે સ્ટેમ કહીએ છીએ ને, તો એનું પ્રોટેક્શન કરવા માટે જે થીન વોલ આપણે બનાવીએ છીએ તો એને શું કહેવામાં આવે છે? તો એના 3 નામ છે. કયા કયા છે? તો ફર્સ્ટ છે તમારું કર્ટન વોલ, ઓકે, ડ્રાફ્ટ એન્ડ બેફલ વોલ્સ. તો આ 4 ઓપ્શન રહેશે કે કર્ટન વોલ, ડ્રાફ્ટ વોલ, બેફલ wall, all of the above. So answer will be what? All of the above. Okay. Next. Floats are used to measure what? What are floats are used? Why floats are used to measure the velocity? એનું પણ ક્વેશ્ચન બની શકે છે. અને એવી રીતના પણ બની શકે છે કે ફ્લોટ્સથી આપણે શું મેજર કરીએ છીએ. તો ફ્લોટ્સ આર યુઝ ટુ મેજર વેલોસિટી ઓફ અ સ્ટ્રીમ. ઓકે, સ્ટ્રીમનું વેલોસિટી માપવા માટે આપણે ફ્લોટ્સનું યુઝ કરીએ છીએ. ઓકે, સો એનું ડિટેલમાં એવું છે કે ડિટર્મિનેશન ઓફ વેલોસિટી બાય ડિફરન્ટ ફ્લોટ્સ આર, ડિફરન્ટ ટાઈપ્સના જે ફ્લોટ્સ અવેલેબલ છે વેલોસિટી માપવા માટે એ છે સરફેસ ફ્લોટ, સબસર્ફેસ ફ્લોટ, રોડ ફ્લોટ, ટ્વિન ફ્લોટ. ઓકે, અને 2 એમ્પિરિકલ ફોર્મ્યુલા છે ટુ ડિટરમાઇન ધી વેલોસિટી, દેટ ઇઝ ધ મેનિંગ્સ ફોર્મ્યુલા એન્ડ લેસીસ ફોર્મ્યુલા. ઓકે, વી ઓલ નો દેટ. Next. In class 70R loading, the minimum spacing between the vehicle is 30 meter. Okay, and in case of class AA loading, spacing is 90 meter. Okay. Next. A temporary structure which is built to remove water from an area and make it possible to carry on construction work under the dry condition is cofferdam. This thing cofferdam we have seen in the part 2 also, this question. It was not similar but somewhat related to the cofferdam only. Okay. Next. When is the span of a bridge said to be economic? આપણે કયા બેસિસ ઉપર કહી શકીએ છીએ કે જે બ્રિજનું સ્પાન છે બહુ ઇકોનોમિક છે? When the cost of the supporting system of one span is equal to the cost of one pier. Okay, cost of supporting system એક સ્પાનનું જેટલું છે એ ઇક્વલ ટુ કેટલું હોવું જોઈએ? તો cost of one pier. Then it is said to be what? A economic span of a bridge. Okay, આ ફોર્મ્યુલા છે economic spanનું. L is equal to under root P by A, where P is the cost of one pier with foundation and A is the cost of supporting system of one span. Okay. Next. The small submersible bridge having no openings are known as causeway or Irish bridge. Okay. Next. Suspension bridge are used for dash. Suspension bridge are used for long span structures. Okay. So suspension bridge generally consists of set of cables hanging in a curve from which roadway is supported. Okay, roadway is supported by the help of cables in suspension bridge. Next. The wall which is splayed extension of an abutment slope of an embankment is called wing wall. Okay, we all know that wing wall is used for which purpose? To retain the earth fill on the approach road. है ना, approach road માં જે આપણે ફિલિંગ કરીએ છીએ અર્થ ફિલિંગ, એ અર્થ ફિલિંગને રિટેન કરવા માટે શું બનાવીએ છીએ આપણે? વિંગ વોલ બનાવીએ છીએ જે એને રિટેન કરે છે. બરાબર. નેક્સ્ટ. Strengthening of bridge is done for improvement of old and the worn out bridges on the road. Why strengthening is required? See, strengthening means like one type of maintenance work. Why we are doing a maintenance? So that we can increase the lifespan of the bridge. Okay, so strengthening is not is just to improve the old and the worn out bridges on the road. જે પણ જૂના થઈ ગયા છે જેને મેન્ટેનન્સની જરૂર છે એને આપણે મેન્ટેનન્સ કરીને એનું લાઈફ સ્પેન વધારીએ છીએ. બરાબર, એને આપણે સ્ટ્રેન્થનિંગ કહીએ. નેક્સ્ટ. The maximum scour depth at a severe bend is 1.75D. ઓકે, અહીંયા જોઈ લેજો. મેક્સિમમ સ્કાવર ડેપ્થનું ક્વેશ્ચન છે. નેક્સ્ટ જીપીએસસીની અંદર એવું ક્વેશ્ચન બની શકે છે કે ધ મેક્સિમમ સ્કાવર ડેપ્થ એટ સિવિયર બેન્ડની જગ્યાએ આવી જશે તમારું સ્ટ્રેટ રીચ. ઓકે, દેન કમ્સ રાઇટ એંગલ બેન્ડ એટ નોઝ ફિયર. ગમે તે પૂછી શકે છે. એટલે કોઈ પણ કન્ડિશન ઓફ ફ્લોમાં તમારું મેક્સિમમ સ્કાવર ડેપ્થ કેટલું છે તો એ તમારે શું કરવું પડશે? યાદ કરવું પડશે. હા ને, જેમ કે આ ક્વેશ્ચનની અંદર શું હતું? આ ક્વેશ્ચનની અંદર
કે મેક્સિમમ સ્કાવર ડેપ્થ તમારું એટ સિવિયર બેન્ડ 1.75 ડી હતું. હા ને, તો આ કોષ્ટક જે છે અહીંયા દેખાય છે તમને જે ટેબલ, એ ટેબલ તમે યાદ કરી લેજો. હા ને, હમણાં સ્ક્રીનશોટ લઈ લેજો એટલે, અને એને ઇમ્પોર્ટન્ટ નોટ્સમાં નોટ ડાઉન કરી લેજો. બરાબર. નેક્સ્ટ, level of highest possible flood recorded is called highest flood level, HFL. Okay. Next, when the velocity of stream is greater than the limiting velocity કરતા velocity of stream વધી જશે તો શું થશે? It will erode the material, હે ને, જે એને withstand કરશે એ મટીરિયલ ઇરોડ થઈ જશે અને એને શું કહેવાય આપણે? સ્કાવર. ઓકે, that is known as scour. Next, the area through which the water flows under a bridge superstructure. સુપરસ્ટ્રક્ચરની નીચેથી જે પાણી, જ્યાંથી પાણી પસાર થાય છે એ એરિયાને આપણે શું કહીએ છીએ? That is known as waterways. Okay. Next, the type of bearing. See again the question related to what? Bearing. Type of bearings. Yes. So it's very much important question that what are the different types of bearings, then what is the function of bearing, હે ને, અને બ્રિજમાં જે બિયરિંગ્સ આપણે યુઝ કરીએ છીએ શાના પર ડિપેન્ડ કરે છે, વોટ આર ધ ફેક્ટર્સ. ઓકે, સો ધીઝ ઓલ આર ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ ફોર એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ. તો અહીંયા ક્વેશ્ચન છે, ધ ટાઈપ ઓફ બિયરિંગ યુઝડ ઓન અ બ્રિજ ડિપેન્ડ્સ ઓન ફોલોઈંગ. તો તમને બધા ઓપ્શન્સ આપશે, એમાંથી તમારે સિલેક્ટ કરવું પડશે કે 1, 2, 3 ઇઝ કરેક્ટ આન્સર, ઓર 1 ઇઝ ઓનલી, ઓર ઓલ ઓફ 1, 2, 3, 4 ઇઝ ઓપ્શન કરેક્ટ. ઓકે, તો આમાં મેં જસ્ટ આન્સર મેન્શન કર્યું છે કે ડિપેન્ડ્સ ઓન ધી એક્સટેન્ટ ઓફ મૂવમેન્ટ એટ ધ બ્રિજ એન્ડ. બ્રિજ એન્ડ પર જે મૂવમેન્ટ થાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે બિયરિંગ્સ. દેન ટેમ્પરેચર વેરિએશન ઉપર ડિપેન્ડ કરે છે. લોડ કેરીડ, કેટલો લોડ બ્રિજ ઉપર છે એના ઉપર ડિપેન્ડ કરે છે બેરિંગનું ટાઈપ, કે આપણે કયા ટાઈપનું બેરિંગ સિલેક્ટ કરવું છે. બરાબર. નેક્સ્ટ, a bridge designed to allow the normal floods to pass through its vents but allowed to be overtopped during flood is called submersible bridge. Okay, it carries the roadway about HFL of channel. Okay friends. Next, the bridge which does not allow the high flood water to pass over them is called high level bridge or non-submersible bridge. Okay, if your bridge is high level bridge, it will not be going to submerged. બરાબર, એ સબમર્જ થશે જ નહીં, એટલે એનું નામ શું થઈ ગયું? નોન સબમર્સિબલ બ્રિજ, સબમર્સિબલ બ્રિજ. ઓકે, અને હાઈ લેવલ બ્રિજ છે, ડેટ મીન્સ વોટ, કે એના ઉપરથી પાણી પસાર થાય જ નહીં, કોઈ દિવસ નહીં થાય. પાણી ઓલવેઝ ક્યાંથી પસાર થશે? તો નીચેથી પસાર થશે. હે ને, બહુ વધારે પૂર પણ આવી જશે ને, હાઈ ફ્લડ આવશે તો પણ પાણી ક્યાંથી પસાર થશે? નીચેથી પસાર થશે. હા ને, તો એવા ટાઈપના બ્રિજને આપણે શું કહીએ? હાઈ લેવલ બ્રિજ. ઓકે. Next, in case of navigable river, the minimum freeboard required is usually dash. Okay, and you can see here that there are 4 options, different types of bridges: high level bridge, arch bridge, girder bridge, navigational bridge. તો આમાંથી કોઈ પણ એક પૂછાઈ લેશે. જેમ કે અહીંયા જે ક્વેશ્ચન છે કે નેવિગેબલ રિવર ઉપર આપણે શું બનાવીએ? તો નેવિગેબલ બ્રિજ બનાવીએ. તો એનું મિનિમમ ફ્રી બોર્ડ કેટલું હોય છે? તો અહીંયા દેખાય છે એમએમમાં લખેલું છે કે 2400 લઈને 3000 mm સુધી છે. તો એને મીટરમાં કન્વર્ટ કરી દીધું એટલે 0.4 મીટર ટુ 3 મીટરનું. બરાબર. એવી રીતે બીજા ટાઈપના જ્યારે બ્રિજીસ હશે, જેમ કે હાઈ લેવલ બ્રિજ હોય તો ફ્રી બોર્ડ કેટલું હશે? તો 600 mm હશે. આર્ચ બ્રિજેસમાં 300 હશે અને બ્રિજ ગટરમાં કેટલું હશે? તો 600 ટુ 900 mm હશે. બરાબર છે. તો આવી રીતના ક્વેશ્ચન ચેન્જ થઈ શકે છે. 3 ક્વેશ્ચન બની શકે છે આમાંથી, વિચારી લેજો. હા ને. નેક્સ્ટ, dash loading is adopted on all roads on which permanent bridges and culverts are constructed. પરમાનન્ટ બ્રિજની વાત આવે એટલે કમ્પલસરી તમારે ક્લાસ એ લોડિંગનું ટેસ્ટિંગ કરવું જ પડશે. પછી તમે આગળનો જે પણ ક્લાસ હશે એ તમે ચેક કરી શકો છો. બરાબર, એટલે આન્સર ઇઝ ક્લાસ એ. નેક્સ્ટ, according to the criteria recommended by IRC for girder bridge, the limiting load should not cause a deflection more than dash of the span. તમારું જે ડિફ્લેક્શન થશે લિમિટિંગ લોડના લીધે એ ડિફ્લેક્શન કેટલું રહેવું જોઈએ? શુડ નોટ બી મોર દેન ડેટ, હે ને, એનાથી વધુ ના જોઈએ. તો એ કેટલું છે ડિફ્લેક્શન તમારું? 1/1500. બરાબર. નેક્સ્ટ,
The centrifugal force is assumed to act at a height of dash above the level of carriageway of the bridge. તમારું જે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગે છે ક્યાં લાગશે તમને ખબર છે હે ને, જ્યારે પણ તમારું રોડ કે બ્રિજ, જેવું કે બ્રિજ તો સેન્ટરમાં જ હશે પણ સેન્ટ્રીફ્યુગલ ફોર્સ ઓલવેઝ એક્ટ્સ એટ અ લેવલ ઓફ 1.2 મીટર above the carriageway of the bridge. Okay, next. As per IRC specification, the minimum cement content in the concrete is dash for the major bridges. Most important question, હા, આમાંથી પૂછાઈ શકે છે. જેમ કે અહીંયા તમારું હતું ટાઈપ ઓફ કોન્ક્રીટ કઈ પણ હોઈ શકે છે, હા ને. અહીંયા સપોઝ પ્લેનની વાત કરે છે, આરસીસી પણ પૂછાઈ શકે છે. ઓકે, આરસીસી પૂછાઈ લેશે. દેન પ્રી સ્ટ્રેસ કોન્ક્રીટ પૂછી લેશે. તો એનું ગ્રેડ ઓફ કોન્ક્રીટ કેટલું હોય છે એ જોઈ લો, અને મિનિમમ સિમેન્ટ કન્ટેન્ટ કેટલું હોવું જોઈએ એ જોઈ લો, માઇનર ને મેજર બ્રિજનું. બરાબર. તો એવી રીતે ક્વેશ્ચન કંઈ પણ પૂછાઈ શકે છે આ ટેબલના બેસિસ ઉપરથી. તો આ ટેબલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. આ બધા ટેબલ્સ મેં ઇમ્પોર્ટન્ટ જે રિવિઝન વિડીયો આવશે ને એમાં પણ આપણે ઇન્ક્લુડ કરી લેશું. બરાબર. ને જો હમણાં સુધી તમને એવું સારું લાગતું હોય કે બહુ વિડીયો બહુ સારું ચાલે છે કે લેક્ચર બહુ સારું છે, બરાબર, તો પ્લીઝ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો, અને કે જેટલા પણ આપણે નવા જે વિડીયો અપલોડ કરીશું જીપીએસસી રિલેટેડ એ તમને મળતું રહેશે. બરાબર ફ્રેન્ડ્સ. તો પ્લીઝ લાઇક એન્ડ શેર ધી વિડીયો with your friends and subscribe the channel friends. Okay, ચાલો આગળ વધીએ. In which type of abutment wing walls are not provided? કયા ટાઈપના એબોટમેન્ટમાં આપણે વિંગ વોલ નથી પ્રોવાઈડ કરતા? તો એ છે તમારું ટી ટાઈપનું એબોટમેન્ટ આવે ને એની અંદર આપણે કોઈ દિવસ વિંગ વોલ પ્રોવાઈડ નથી કરતા. બરાબર. સો this was from Ekdanth Environment Education. Thank you for watching and please like and subscribe the channel for the more updates on GPSC. બરાબર. હવે તો અપડેટ આવી ગઈ છે કે આ રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની એક્ઝામ હવે પાછળ ગઈ છે, છતાં પણ તમારે ભણવાનું ચાલુ જ રાખવાનું છે, અને બધું થઈ ગયું હોય તો પછી રિવિઝન મોડમાં આવી જજો. કન્ટિન્યુઅસ રિવિઝન કરતા રહેવાનું. બરાબર. એટલે બહુ સારું રહેશે તમારા માટે. અને ટેકનિકલમાં તો એવું જ છે કે જેટલું તમે વધારે રિવિઝન કરશો ને એટલું તમારું કોન્ફિડન્સ બૂસ્ટ થશે. બરાબર. એટલે રિવિઝન કરતા રહેજો અને મસ્ત રહેજો, મજામાં રહેજો, અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, હા ને ફ્રેન્ડ. એટલે કે તમને માહિતી મળતી રહેશે જીપીએસસી રિલેટેડ, અને જે પણ નવા વિડીયોઝ મેં અપલોડ કરીશ સબ્જેક્ટ્સ રિલેટેડ, આપણા જેમ કે બ્રિજ છે, સોઇલ છે, અને એન્વાયરમેન્ટ છે, અને બિલ્ડિંગ મટીરિયલની છું, એ બધા તમને મળતું રહેશે. બરાબર ફ્રેન્ડ્સ. તો ચાલો હવે રજા લઈએ આપણે. થેન્ક યુ સો મચ.